रामदेव जी महाराज की। अखंडानंद की। हरि गुरु संत की। सर्वसंतन की। सनातन दार सतकबीर साहेब सवाराम बाप बड़देवदास महाराज आत्शक्ति वैराय मोमाय मांडवराय दादानी गुणपति महाराज हनुमान जी महाराज जय जय सीता नम पार्वती पते हर हर महादेव। सवाराम गुरु सजय मड़ा गुण निधि गुण भंडार दास बड़देव पर दया करी उतारा भव जल पार देव देवाधि वंदन करे गुरु गुरु जपे जाप योगी जति अखंड आराधे आवी मड़ो ने आप हस्ति दंत बिना पक्षी पंख बिना ज्यों नारी पुरुष बिना ऐसो पुरुष हरि नाम बिना सुमिरन कर ले मेरे मना तेरी बीती उम्र उमर हरि नाम बिना बस छह जो छो कर दो छह जी को आप दो कोई दिन जमवा सिरो ने पूरी कोई दिन दुख जड़े कोई दिन वन फड़न आहार करे मन कोई दिन लांघन पड़े सुख दुख आवे वाला नी इच्छा वड़े आपने धीर पथी
मन राखो धड़े। सुख दुख आवे वाला नीचा वड़े, कोई दिन पोढ़ण से जतड़ायो, चहो दिस चमर ढड़े। कोई दिन जंगल भौंय पथारी, रण वगड़े आथड़े। कोई दिन चढ़वा हस्ती घोड़ा, मैना पालखी जड़े। कोई दिन पगमा पेंजर ना मड़े, रण वगड़े आथड़े। संपत्ति ने विपत्ति ईसौनी माथे, अणचितवी आवी पड़े। सदगुरु चरण दास सवो के, नाम वाड़ा ने नहीं नड़े। राजा हरिश्चंद्र वचने बेचाना, काशी नगर ने माई राम। राजा हरिश्चंद्र वचने बेचाना, काशी नगर ने खड़क ने सती पर को प्या। प्रभु ये पकड़ी ती बाई रे, भक्ति पंथ कठिन मेरे भाई। छोड़ी सकल जेने ठकराई राम, भक्ति पंथ कठिन मेरे भाई। भक्ति पंथ कठिन मेरे भाई। समन ने घेर यदि संत बधाया, से नौती जुओ एक पाई राम। समन ने घेर यदि संत बधाया, पासे नौती एक पाई। सिर उतारी के धरियो, सिर उतारी सिके धरियो, धड़ सुड़िए जो लटकाई राम। सेठ सगाड़ साए संतों ने सेवा, तरी टेक दिलड़ानी माई राम। सेठ सगाड़ साए संतों ने सेया, तरी टेक दिलड़ानी माई रे।
प्रसाद पिलसिया भैये हरख नामाई राम अवा सुरवीर संतो सतपंथे चाली पहुंचा प्रभु चरण बड़देव कहे सिर सौंपिया तेनी दास बड़देव कहे सिर सौंपिया तेनी तेनी वागी वैकुंठ जो वदा ईट को देवड़ बनियो पच्चीस मजूर लगायो रे ए पांच ईट को मजूर लगायो रे ए जी चेतन पुरुष चित लगायो बारीक काम बनायो रज विरजनी ए बनी डाबड़ी प्रेम नो पायो खुदायो रे राम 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 रज विरजनी ए बनी डाबड़ी नगर थी आयो कारीगर ए हाडे हाडे मिलायो मेरे दाता देहिनो देव चढ़ायो रे दस द्वार में गगन गोंख माई पवन स्तंभ ठहरायो रे ए जी दस द्वार में गगन गोंख माई आत्म राम
छोया भी कत से आदम रम आयो मेरे दाता देहिनो देवल चढ़ायो रे राम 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 समानी खड़की कमाड करनी ना ब्रह्म नो ताड़ो लगायो रे देख गगन मां गुरु गम पूछी लिया देख गगन मां सुखमण द्वार खोलायो मेरे दाता देहिनो मुख दरवाजो मिलायो रे नैन नासिका कान जाड़िया मुख दरवाजो मिलायो रे लाल काड़ो ने गोरो रंग लगायो ऊपर रोम छाज ले छायो मेरे दाता देहिनो देवड़ चढ़ायो रे आ देवड़ मां अमर पुरुष है नहीं उपजो नहीं जायो रे सतगुरु चरण दास सवो के उल्टो काड़ में खायो मेरे दाता देहनो देवल चढ़ायो रे जमी आसमान वे देखो लाटियो जगत जी न बनायो रे गुरु जी जगत जी बनायो असंख्य जुगनो जिन छ सौ लोटावा ने आयो मेरे आवा जगत जीन ने सतगुरु दाता
जगत जीवनी cha
सारा जगत जीवनी पशु लोढ़ा पंखी लोढ़ा ए लोढ़ा नर में पशु लोढ़ा पंखी लोढ़ा लोढ़ा नर में नार जड़ थोड़ माथी कोई बचू नहीं लोढ़ा बुझाने जीन छे अलख धनी नो एमा सत नाम एक साचो आ जीन छे अलख धनी नो एमा सत नाम एक साचो जगत जीवनी माय रे माया मार खबरावे तमने मौज की दो ए रे दे दे तमने मने सब संसारियों वचन सब શેખપર ગામના આંગણે ગંભીરસિંહના સતલોકવાસ એમની એક આપો થોડું ઉત્તર ક્રિયાની પૂર્વ સંધ્યાએ આપણે સૌ એક ભાવ વ્યક્ત કરવા એક ભાવાંજલિ આપવા માટે આપણે મળ્યા છીએ. શુભમાં અશુભ અને અશુભમાં શુભ પૃથ્વી થપાણી ત્યારથી રિયેલું છે.
આવા એક શ્રદ્ધાંજલિ નિમિત્ત જ્યારે મળ્યા છીએ ત્યારે સૌ પ્રથમ સદગુરુ શ્રી બળદેવદાસજી મહારાજ અમારા આદિ આચાર્ય યોગ પુરુષ શ્રી સવારામ બાપાના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરું છું. અમારા ઈષ્ટદેવ શ્રી રામદેવપીર બાપાના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવત પ્રણામ. અહીંયા જે કોઈ સાધુ સંત એમના ચરણોમાં વંદન કરી સાજનદા કલાકારોને દિલથી આવકારી આપ સૌ જે કંઈ અહીંયા દરેક આત્માઓને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ, જય સિયારામ. જીવન એક એવી અણમોલ વસ્તુ છે કે 16 સંસ્કાર એમાંથી જ્યારે આ દુનિયામાં આવ્યા પછી સંસારમાં પ્રવેશ કરવાનો જ્યારે સમય આવે છે તો મહાપુરુષો યુગોથી એક પ્રકારની ભાવના રાખે છે. કે જાગો તો નાની ઉંમરમાં જાગો, કદાચ ના જાગી શકાય તો સંસારમાં જ્યારે માયા સાથે નાતો બાંધવાનો સમય આવે છે ત્યારે જાગો, ના જાગી શકાય તો ચોરીમાં જ્યારે ચાર ફેરા ફરવાના આવે છે ત્યારે જાગો. આવો એક સમય હોય છે અને કદાચ એમાં ના જાગો તો કોઈ વાંધો નહીં. તો સવારામ બાપાએ છેલ્લે કીધું, સંધ્યા કાળ પડે ગુરુ મહિમા સર્વ સિદ્ધિની સિદ્ધિ, છેલ્લે જાગો. સંદેશા અનંત પુરુષોએ આપ્યા છે પણ એને જે જે પુરુષોએ ઝીલા છે એવા પુરુષોની ગાથા, એવા પુરુષોના ઇતિહાસ, એવા પુરુષોના સંસ્કાર, એવા પુરુષો, ડાયા પુરુષો, સજ્જન પુરુષો, જ્ઞાની પુરુષો, આત્મદર્શી પુરુષો, ધ્યાની, યોગી, સિદ્ધ, સંત, પીર, ફકીર, ઓલિયા, આવા જે પુરુષોએ એ મહાપુરુષોના શબ્દને જ્યારે ઝીલીને ધારણ કર્યા, એમના જે રાહા છે આ દુનિયામાં આજ પણ અસંખ્ય આત્માઓને શીતળતા અને શાંતિ બક્ષિસ કર્યા છે. એ કોણ છે? એ સ્વયં સદગુરુ ગણો કે પરમાત્મા ગણો આપણી સામે છે. શબ્દ સ્વરૂપી મારો સાહેબો અલખ આવે ઈમાને, એકા વર્તીમાં કોઈએ ઓળખા જ્યોત ત્રિવેણીમાં ધ્યાને. અનુભવના ઘરેથી જે શબ્દ નીકળો છે એ શબ્દ ચાહે કબીર સાહેબનો હોય, રામદેવજી મહારાજનો હોય, યા અનેક અનેક સંત મહાપુરુષો મહાન થઈ જાય એમનો
શબ્દ હોય, પણ એ શબ્દ નથી, અમર દેહે આજ આપણી સામે સન્મુખ છે, હાજર હોય તો શું હોય? ત્યાં કયો નાતો છે? ધર્મનો વિશેષમાં વિશેષ નામ અને વચનનો નાતો છે. તો સામા સામે જ્યારે બેઠા હોય તો શું નાતો છે? આધાર તો શબ્દનો જ છે. અનંત પુરુષો જે બોલી ગયા છે ને, જેના હૃદયમાં ધારણ થયો છે, એના હૃદયમાંથી પાછો ફરીથી ઉલટીને એ શબ્દ જગતમાં આવ્યો છે આપણા પરમાર્થ માટે. એ જ શબ્દ તમે ના સાંભળો તો બોલેલો શબ્દ આકાશમાં ગગનમાં સ્થિર થઈ જાય છે. ફરતા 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 જ્યારે એવી ભૂમિ મળે છે ત્યારે ત્યાંથી પ્રેરિત થઈને પાછો એ મૃત્યુલોકમાં બ્રહ્માંડમાં આવે છે. સત ધર્મ કે ગુરુની સાનિધ્યતા મેળવવી, કે કંઈક સેવા પૂજા ભક્તિ જાણવી કરવી, એ તો મહત્વનું છે જ, પણ છતાંય શેખ પર મુકામે જે ઘટના બની છે એ કોઈ નાની ઘટના નથી. વેદ પુરાણ શાસ્ત્રને વાણી ખોલીને તમે જોઈ લેજો, 5 મિનિટ 2 મિનિટ 1 મિનિટ કોઈ મહાપુરુષનો સંગ થઈ ગયો, સેવા મળી ગઈ, કોઈ ભક્તિ મળી ગઈ, મંત્ર મળી ગયો, ભજન મળી ગયું, ન્યાલ થઈ ગયા છે. જે મહાપુરુષોએ વર્ષો સુધી આ ભૂમિ પર સત્સંગને ભજન કર્યો છે, જીલુભા દીપસિંહજીના ઘરે પ્રથમ પોપટભાઈ કરીને, કદાચ નામ મને યાદ હોય તો, પ્રજાપતિની આ જૂના ગામમાં સવારમાં બાપા આવતા. માણસ કે સંગ શું ના કરે, સંગ બી થોડી મદદ કરે, પણ એથી વિશેષ તો પૂર્વજન્મના શુભ કર્મો હોય છે તો જ આ બીજ આ કુટુંબમાં વવાણા હોય. ત્યાંથી એ ભાઈ શ્રી, એમનું નામ છે ખેંગાર ભગત, ત્યાંથી ધીરે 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 બાલુભા દીપસિંહજી, શિવભા, જીલુભા દીપસિંહજી, ધીરુભા, પછી ચંદુભા, અમરસિંહ બાપુ, પરમાર જટુભા, ભરતસિંહ, એક મિસ્ત્રી હતા લવજીભાઈ અને એક અજીતભાઈ કરીને હતા. આ 6 ભાઈ કુટુંબની અંદર આજે અહીંયા આવ્યો છું, વખાણ કરવું એમ નથી, પણ હું 12 વર્ષનો હતો ત્યારથી આ ઘરે આવતો હતો. અસલ ભક્તિ રાજ સંન્યાસની કોઈ કોઈ વિપ્રે જાણી, કોઈ કોઈ બ્રાહ્મણ, કોઈ ક્ષત્રિય, કોઈ દાતાર, કોઈ સુરવીર, જેની પાસે દાસત્વ ભાવ હોય, જેની પાસે આધીનતા હોય, જેની પાસે સુરવીરતા હોય, જેની પર દાતારી હોય, સમાજ ગમે તે હોય, એની અંદર ભક્તિ અવશ્ય ઉતરી છે અને ભક્તિ અને વૈરી છે. સમાજ કોઈ ઉત્તમ નથી, શુભ કર્મથી મનુષ્ય ઉત્તમ છે, સમાજ ગમે તો, એમાં છતાં વિશેષ એ છે દરબાર સમાજ જ્યારે ભક્તિ સ્વીકારે એટલે એનાથી મોટી કોઈ વાત હોઈ ન શકે. આ સત્ય સનાતન છે. 12 વર્ષનો તો ત્યાંથી આવું તો 45 વર્ષ સુધી આ 6 ભાઈની વચ્ચે બાપુએ જીવન ગુજાર્યું છે. બધાયનો પ્રેમ એટલો બધો પૂર્ણ હતો ત્યારે જ આજ 3જી પેઢીએ પણ એટલો ને એટલો પ્રેમને સંબંધ જડી દીધો છે. આ મહાપુરુષોની વાવેલી ખેતી છે, પણ છતાં એમને શું ગમે છે? એકતા ગમે છે. જેથી એકતાનો તાંતણો જ્યારે બંધાશે ત્યારે આ કુટુંબમાં કોઈ પ્રકારની ખામી નહીં રહે, કારણ કે બધા વડીલોએ બહુ મહેનત કરી છે. અને એકતા થાવી કે કરવી પણ તમારા ને મારા હાથમાં નથી. જે દી પુરુષની ઈચ્છા થશે એ દી 1 સેકન્ડ થશે. વાવેલું કોઈ દી જાતું નથી. વર્ષો સુધી કેવા નાતા, જેમ આપણે કે પોતાના ઘર જેવા, એમને ઈથી વિશેષ નાતો છે. ઠઠ્ઠા સંગાથી ઠેઠના છે, ભક્તિનો, ધર્મનો, વચનનો, નામનો નાતો છે. નાની વાત ન કહેવાય, લાજ કુડ મરજાદ પટક કે રહે નામ લો લાઈ સાહેબ કીધું છે.
આ મરજાદ આ સમાજની અંદર જે ઘર બહાર ન નીકળી શકે એ સમયે દીકરીઓ બૈરા છોકરાને લઈને જેદી પીપળી આવ્યા છે. સવારામાં બાપાએ જ્યારે કંઈ ન કીધું, પાછા એ ગજુદાસ સાહેબ પાસે કબીર ટેકરી ગયા. પાછા ગજુદાસ સાહેબ જ્યારે દેવ થઈ ગયા, પાછા પીપળી આવ્યા. એ નાની વાતની આજની તારીખે ગામડામાં બૈરાને મોટરસાયકલ બેવું તો ગામ બહાર ઊભું રહેવું પડે, મર્યાદા છે. પણ છતાંય જ્યારે કોઈ ઉજાગર પુરુષ કોઈ પૂર્વના શુભ સંચિત કર્મ લઈને આવે છે, અને કેટલી શાખા છે દામા ખેડા હજુર જેને ઓળખે, ઊંઝાવાળા સાહેબ જેને ઓળખે, સાહેબ સમામ તમામે તમામ જે કંઈ આત્માઓ છે એ બધા જ છે ભાઈને ઓળખે. અને આ ડેલી અને આ ઘરે કેટલા બધા સાધુ આવતા એ પણ મેં જોયેલું છે. સાધુની સેવા થતી, સેવા તો બધાએ કરે, પણ દરબાર કરેલો મોટી વાત લાગે કે જ્યારે હૃદયમાં શુદ્ધ ભાવના હોય, શુદ્ધ પ્રેમ હોય, કોઈ પૂર્વજન્મના ખાતેદાર હોય ત્યારે જ આ ખાતા ખુલતા હોય છે. એમને કંઈ થઈ જતું નથી, સમયની રાહ જોવી પડે. વર્ષો સુધી જેને 45 વર્ષ સુધી જે સેવકો પીપળી આવતા, ત્રણ દીજ ઘરે આવતા, બાલુભાવ હોય, શિવભાવ હોય, બધાનો પ્રેમ, એમના કુટુંબનો બી પ્રેમ આજ એમને એમ જડી રહ્યો છે. એમની ત્રીજી ચોથી પેઢીએ પણ એટલો જ પ્રેમ જડી રહ્યો છે. અને મને તો એમ લાગે છે એ ના એ કદાચ આવ્યા હશે અને સમયની રાહ જોતા હશે. હોય જ કેમ ન હોય, કારણ કે ભાવના તો જે કંઈ જે ગુરુ ઘરના બાળકોની ભાવના તો શું હોય, સદગુરુ ચરણના બસ આશ્રિત અધિકારી ચરણે રાખજો, એ જ ભાવના હોય, તમારી સાથે રાખજો એ જ ભાવના હોય, અને એમને રાખ્યા જ હોય. સમર્થ ધણી હોય, સત્તાવાન પુરુષ હોય, નાના એક માણસ જો કોઈનો બૈડો થાબડીને કહેતો હોય કે હું બેઠો છું જલસા કર, તો મહાપુરુષનું એક વચન તો એક શબ્દ ગુરુદેવ કા તાક અનંત વિચાર થાકે મુનિજન પંડિતા તાંકો વેદ ન પામે પા. ખૂબ બધા ભયો ભક્તિ કરી છે, મેં જોઈ છે. વર્ષો સુધી સમયે સમય આવ્યા છે અને બધી પ્રકારની મર્યાદા જાળવીને આવ્યા છે, છતાંય આ લોકમાં બધી પ્રકારનું સંકટ આવ્યું છે અને એમને સહ્યું છે. પણ કર્યા વિના સૃષ્ટિમાં કંઈ નથી, કર્યા વિના કંઈ થતું જ નથી. અને અસલ ભક્તિ તો ક્ષત્રિયો જ કરેલી છે. સૃષ્ટિ પર જોઈ લો, ભગવાનના જેટલા અવતાર થયા તો ક્ષત્રિયના ઘરે જ આવ્યા છે. કારણ એક છે, જે કે સુરવીરતા છે, દાતારી છે, પ્રેમી છે, દાસવતો ભાવ છે, જે જે સમાજમાં ઊંડાણમાં હૃદયમાં પડ્યો છે, શક્તિ તો છે ને. કારણ કે શક્તિની જરૂર છે, શક્તિ વિના ભક્તિ નથી થતી. અને જેવી શક્તિ એવી ભક્તિ થાય છે. તો જેની પાસે જાજી શક્તિ હોય જાજી ભક્તિ કરી શકે છે. એમને જે પાયમાં છે મહાપુરુષના ઘરમાં, એમને જે સત્સંગ કર્યો છે, એમને ભજન કર્યું છે, એમને જે લાભ લીધો છે, એમને જે આનંદ કર્યો છે, આ છોએ ભયે તાકાત નથી સૃષ્ટિમાં. તમે શાસ્ત્રમાં એક દાખલો બતાવી દો, 5 મિનિટનું મિલનથી એનો મહિમા તો તમે દુનિયામાં જો 50-50 વર્ષ સુધી જેને સાથે બેસી ખબર નહીં કે ગુરુ શિષ્ય કદાચ એ પણ ના તો ભૂલી જવાતો હોય છે, એવા પ્રેમની અંદર વર્ષો જેને કાઢ્યા છે. બધી મહેનત પડી હોય, અગવડ બી પડી હોય, તકલીફ પણ પડી હોય, એ તકલીફને આને કોઈ લેવા દેવા નથી. અચ્છા અચ્છા પુરુષો આ સૃષ્ટિ પર આવ્યા છે, જેની માથે ચમર ઢળતા હતા એવા પુરુષો આવ્યા છે. દિગ્વિજય પુરુષો, પૃથ્વીના માલિક હતા છતાં દેહ, અવતારી પુરુષો હતા, યોગભ્રષ્ટ પુરુષો હતા છતાં શરીર તો શરીર છે, શરીરના ધર્મ તો બધાને બજાવવા પડ્યા છે. પણ અસલ વસ્તુ તો કઈ છે કે જેની કાયા અમર બની જાય. તો જોઈ છે તમે આજ સુધી કોઈની બની હોય? હા બને, એ કાયા જુદી છે. અમારા સવારામ બાપાએ લખી છે, વેદ પુરાણ શાસ્ત્ર ઉપનિષદ સ્તુતિ સ્મૃતિ વાણી સાખી દાખલો એમાં ખોલી જોજો, આમાં કંઈ કોઈ મેળવી આપે કોઈ જવાબ નહીં મેળવ્યો. અમર આસન, ચલો એ તો ઠીક છે, અમર કાયા બહેરી છે સૃષ્ટિ પર. અમર શબ્દ અલોપ છે, દાસો ફૂલગરી ચરણ આવા કરોડોમાં નરકોક છે. આવા જે કંઈ જેનું અમર આસન છે, જેની અમર કાયા છે, જેનો શબ્દ અલોપ છે, કદી લોપાય થાય એવું નથી, એવા પુરુષની પ્રાપ્તિ કોક કરોડોને થાય છે. આ એમને સસ્તું નથી, પણ કોણ કરી છે? શબ્દ વિવેકી
આજ હું જે બોલી રહ્યો છું મારા શબ્દો નથી, આમ નામ યુગોથી બ્રહ્માંડમાં ફરતા આવે છે અને ફરતા ફરતા અંદર કેન્દ્રિત થઈને પાછા મુખ દ્વારા એ બહાર આવે છે અને એના જોગ યોગ્ય જ્યારે જમીન મળે છે ત્યારે આપોઆપ હૃદયમાં સ્થિર થઈ જાય છે અને એની અંદરથી એ જાગૃતિ થાય છે. એ જ શબ્દ પાછો સ્ફુર છે. યુગો જતા રહે તો પણ શબ્દ વિહંગમ વાત છે, પંખી જેવી વાત છે. એક ઝાડથી બીજા ઝાડ, બીજા ઝાડથી ત્રીજા ઝાડ, ત્રીજા ઝાડથી ચોથા ઝાડ, પંખી આખો દિવસ પોતાના ખાનપાન માટે ફેર ફેર કરે છે પણ જે દી ઘેરે આવું તે પડે તે દી 200 ઝાડ ફરી ના આવે, સીધું ઘેરે આવતું હોય. માછલી જળની અંદર વિહાર કરવા માટે આખો દિવસ સરોવરમાં આમ તેમ ઘૂમતી હોય, જ્યારે ઘેરે આવું ત્યાં એટલા વણાક લઈને ના આવો પડે, સીધી આવી જાય. એમ મહાપુરુષો જે દી મળે છે તે દી એક જ શબ્દ એમને એવો કામ કરી જાય છે કે કરોડો વર્ષની કોઈ જૂની ગુફા હોય ને અસંખ્ય અંધારું હોય તો એને કરોડો વર્ષ મહેનત નથી લાગતા, ખાલી એક જ્યોત પેટાવી દો એક સેકન્ડમાં અંધારોનો નાશ થઈ જાય છે. એ મહાપુરુષોના સંગમાં આ કુટુંબ આ સમાજ એટલો બધો એમને આનંદ કર્યો છે કે જેનું વર્ણન હું મુખથી ન કરી શકું. એ તો સમય જેને જોયો ખબર, આ બધું અત્યારે આવ્યું આ બધું 25 વર્ષમાં, નહીતર કોઈ કોઈની મસ્તી કોઈ તોડતું નહીં. તમે મેં જોયેલું છે જે જે રંગમાં જે મજા કરતા 100-100 વર્ષ સુધી એક ને એક વાતમાં આનંદ કરતા, સાધુ સંતોને સેવા કરતા, જે કંઈ પોતાની જે કંઈ સામાજિક આર્થિક વ્યવહાર એને જે મસ્તીને તોડનાર જ કોઈ, ના છાપું આવે, ના પેપર આવે, ના ટીવીમાં સમાચાર આવે, ના મોટરસાઇકલ લઈને કોઈ કહેવા આવે, બાર ગૌથી આઘા કોઈ દી વ્યવહારમાં હાલવાનું હોય, વધારાનો માલ જ અંદર ગળે નહીં, સીધી જે મસ્તી હોય કે રાત્રે દૂધમાં મેરવણ નાખીને ઢાંકી દીધું હોય, ખબર જ હોય સવાર દહીં થઈ જ જાય, શીવું ઉઘાડીને જોવાનું જ ન હોય. ને અત્યારે તો જેટલી ઉપાધિ, નિરાયતે બેહવું હોય તો ક્યાં છે ને બેહવું, એ જગ્યા અત્યારે મળતી નથી. બોલો કે શાંતિથી એક કલાક બેસવું ક્યાં જઈને બે, જે આપણી મસ્તી છે, આપણો ધ્યેય છે, આપણી ધારા છે, ચિત્તને વિક્ષેપ કરી નાખે. એક જણો આવે આમ કરો ને, તદ્દન મિનિટ થાય બીજો એમ ન કરે આમ કરો ને, સાંજ સુધી આવું હાલે. બોલો બોલો થાકીને સાંજે ભૂઈને હુંઈ જાય, કંઈ કરવું જ નથી. આ એવો સમય આવી ગયો, બુદ્ધિનો કોઈ પાર નહીં, એટલી બુદ્ધિ આવી ગઈ જેમાં ચિત્ર વિચિત્ર બુદ્ધિ, ખડ બુદ્ધિ, તર્ક બુદ્ધિ, વિતર્ક બુદ્ધિ, અનેક અનેક બુદ્ધિ આવી ગઈ. જે બુદ્ધિ કેવલ રક્ષણ માટે જ છે એના કરતાં તો પોતે કલ્પનાની દુનિયામાં એટલી બધી ઉડી રહી છે કે જેની વાત ના પૂછો. પણ વાસ્તવિક દુનિયા છે એ અજબ છે. વર્ષો સુધી કોઈ દી તમે નાતો જાળવી લો, સેવા કરી જુઓ, વર્ષો સુધી તમે કોઈનાથી સંબંધ રાખી જુઓ, જાઓ આવો અને નાતો એમને એમ નથી જડવાતા. આ વાસ્તવિક દુનિયા છે, કલ્પનાની દુનિયા તો અસંખ્ય છે. આમ કરો તો આમ થઈ જાય, આમ કરો તો આમ થઈ જાય કેવી રીતે, એ અજબ છે. જેને જેને મહેનત કરી છે એને શું કર્યું, કોઈનું હાઇબ્રુડ નથી, કોણ શું કરે જોયું નથી, આપણે શું કરવું, એક જ મહેનત કરી છે બસ. અને રાત દિવસ મહેનત કરીને ગમે એટલા સંકટ આફત આવણ બધું સહન કરીને પણ એમનો ધાર્યો જે ધ્યેય હતો, એમની જે મન વાંછિત ઈચ્છા હતી એમને અવશ્ય પૂરી કરી છે. અને પરમાત્મા સદગુરુ શું કામ પૂરી ન કરે. ઘટોઘટ મારો નાથ બેઠો છે, અણુ અણુમાં બેઠો છે, એવું બધા મહાપુરુષો કહે છે તો આપણે તો પછી આપણે શું કરવું એ જોવાનું છે ને બીજું શું જોવાનું છે. જ્યાં જ્યાં તમે વાવતા જાઓ, સમય આવે આપોઆપ ઉગે છે. ખાલી તમારા ઘરે એક ટાંપું કોઈ કરી દે, તમે કોને એક ટાંપું કરી દે તોય તમે યાદ રાખજો, તમારા મગજની અંદર છપી જાય છે. તો મહાપુરુષોના ઘરે જેને સેવા કરી છે, જેને ભક્તિ કરી છે, મહાપુરુષે અમી દ્રષ્ટિ કંઈક ફેંકી છે, કંઈક વચન આપ્યું છે, તે થોડું નિષ્ફળ જવાનું છે. સમયની રાહ હોય, જ્યારે સમય આવે છે એ આપોઆપ એ અંકુર ફૂટી આવે છે. એવી ભક્તિ મેં જોયેલી છે કે આજ આપણને હુજ પણ ન પડે કે એ સમયની વાત કરી, અત્યારના કોઈ જે હાલ નવી જે જનરેશન એને તો ઘેડ જ ન પડે, કારણ કે એટલી અસ્થિરતા ચિત્તમાં. ઓલી તો કેટલી સ્થિરતા હતી, તમે કલ્પના તો કરો, જમવા બેસે તોય સત્સંગ ચાલુ હોય. બોલો પધરામણીમાં કોઈને ઘરે જતો હોય તો સત્સંગ ચાલુ હોય, કોના ઘરે ચા પીધી એ ખબર ન હોય. બોલો હારે જેટલા હોય એને ખબર ન હોય,
આ એક દિવસ નહીં, 55 વર્ષ સુધી બોલ બોલ કર્યા, કોઈને પ્રશ્ન નથી પૂછવો પડ્યો. એટલો તો સત્સંગ બાપુ કરતા. ખાલી જંગલ જવા જાય તો 5-5 હજાર વસ્તી ત્યાં બેઠી હતી, રાહ જોઈ બેહી રહેતી હતી. એટલી પોતાની સ્પીચ ને આવડત હતી, કોઈને પ્રશ્ન ના પૂછવો પડે. ભૂખાન તેરસા બેહી રહેતી ને ભૂખ તરસ વેડતી નહોતી, ઉજાગરા વેડતા નહોતા. એ શું કારણ છે? મહાપુરુષોની જે મહેનત છે, મહાપુરુષોની સત્તા છે, મહાપુરુષોની ખુદની જે પ્રેરણાદીક શક્તિ છે, એના દ્વારા એવા જે ઉજાગર હંસ પુરુષોને તૈયાર કરવા માટે એવી એવી એક છાયા નાખતા હોય છે, અને એ છાયામાં જેટલા લીંભાડામાં એમને પકવવા એટલા પકાવી નાખતા હોય છે. કારણ કે એમનો બી ધ્યેય હોય છે, આપણો કંઈક ધ્યેય હોય છે, તો એ દુનિયામાં કંઈ ચેતાવવા આવે છે. અનેક જીવોને ચેતાવવા, સુરવીર સાધુ સવારામ સંસારમાં આવ્યા સુર, આ બધા ચેતાવવા આવતા હોય છે, અને એ બધા એકબીજાને ઓળખતા હોય છે. એટલે આ લોકની વસ્તુ એમને અડતી નથી, કારણ કે એમની ઘટ ભીતર અંતિષ્કણની જે ગતિ હોય છે એ જળવત કમળ હોય છે. કે ભલે પાણીમાં કાદવમાં ઉગે કમળ અને પાણીમાં એના પાન ફેલાય, છતાં પાણીને સ્પર્શી ન શકે એમ, સંસારમાં રહેવા છતાં, માયાની અંદર રહેવા છતાં, માયામય દેખતા છતાંય માયાથી મુક્ત થયા એવું સવારામ બાપાએ લખ્યું છે. કે આખી જગતને એમ લાગ્યું કે આ તો બધા માયાની અંદર છે, આમને છોકરા છે, બૈરા છે, ધંધો છે, ખીજાય છે, આમ કરે છે, તેમ, કે બધાને થયું, આ બધા ભયું નહીં થયું છે. કારણ કે જગતને તો લાગે ને કે આમાં ચાર સુધારો કંઈક દરબારોમાં થયો છે, પણ દરેકની દૃષ્ટિ અલગ હોય છે. જીવનને એક રૂપ બનાવવું એ તો ઠીક છે, કોઈ બને તો ભલે, ના બને તોય ભલે. કારણ કે પારસમણીનો સ્વભાવ એવો છે, જ્યારે લોઢાને અડી જાય છે ત્યારે કંચન બનાવી દેશે, વાત પૂરી થઈ જાય છે. અહીંયા પછી ત્યાં પછી આ લોકની આર્થિક સામાજિક વ્યવહાર ઠીક છે. હરિશ્ચંદ્રનું નાટક ભજવું છે તો એવો વેશ પહેરવો પડે, એવી સ્ટાઇલ ને એવી એક્શનથી બોલવું પડે, ને બોલે તો ભક્તિ શોભે એમ, ક્યાંક ના પીપળી જાય છે તો સુધરા છે. પણ એમાં કદાચ કોઈ આપણને વખાણ કરે તો આપણું વરે શું, એને વેચવા ત્યાં જવું, અને કોઈ ઠોક બોલે તો આપણું લઈએ શું જાય. આ તો કલ્પના છે, કંઈ નથી થઈ જતું. કર્યું એ સાચું, ખાધું એ ખેટા, મેળવું એ મિથ્યા, સરગાપુરની શેરીએ કોઈ ગાંડી વાળા દીઠા નહીં. બસ આય જે મજા કરી લીધી, કોઈ પુરુષથી નાતો થઈ ગયો, વાત પૂરી થઈ ગઈ, સમર્થ પુરુષનો હાથ પડી ગયો, અથવા એક શબ્દ નીકળી ગયો જા તારે ચોરસીમાં ન આવવું પડે, તો શું ખોટું છે બતાવ. આપણી હેસિયત નથી હોતી તો આપણે કોકને કહેવું છે, હું બેઠો છું, કામ હોય તો કહેજે. સત્તાધીશ પુરુષોનો એક શબ્દ તો કાફી છે, આમાં ખોટું શું છે? વિશ્વાસ છે તો વિશ્વાસના ઘરમાં જ છે બધું, જો વિશ્વાસ નથી જો સૃષ્ટિ પર બતાવો ક્યાં છે ભગવાન, ક્યાં છે સંત બતાવો. નિર્ણયમાં જ નથી આવ્યું, પણ જ્યારે વિશ્વાસના ઘરમાં તમે આવી જાય છો તો એને ખબર છે અને શું જરૂર છે, અને તમારી મન વાંછિત ઈચ્છા એ કોઈના કોઈ સ્વરૂપે એ તમને આપી જ દે છે, ચાહે જ્યાં મળે એવું ના હોય તો ત્યાંથી કંઠી તોડાવીને બીજે બંધાવી દે. પ્રેમ છે ને, પોતાની ઈચ્છા છે ને, શુદ્ધ અંતિષ્કણ. તમને ખબર છે આ બધાની પાછળ મૂળ હેતુ શું છે? ભક્તિ હોય, સત્સંગ હોય, ભજન હોય, સંત હોય, સાધુ હોય, મહાપુરુષ હોય, ધ્યાન કરે, કોઈ યોગ કરે, કોઈ જોગ કરે, કોઈ સિદ્ધિ કરે, કોઈ નામની પ્રાપ્તિ કરે, જે કરે તે, આની પાછળ આપણી પાસે શું હોવું જોઈએ તો આ બધું પ્રાપ્ત થાય. એ આપણા બળદેવદાસ બાપુએ નિસ્તાર અમરધારામાં આપ્યો છે, સાચથી ઉપર કંઈ જ નથી. તમારા હૃદયનું સાચો એટલે બધું એની મેરે હાલું આવે. મહાપુરુષોએ આવી જાય, જે મહાપુરુષની સિદ્ધિ પણ તમારા ઘરમાં આવી જાય, એની સમજ પણ તમારા ઘરમાં આવી જાય, અને એક સ્વરૂપ બની જાય. કે એ તો આપ સ્વરૂપ જ બનાવે છે, છતાંય મર્યાદા ખાલી જે ગુરુ શિષ્યની રહે છે, બાકી ભીતરથી કોઈ પડદો નથી રહેતો. આ સત્ય છે. હૃદયનું જે સાચ છે તે બધાને ખેંચી લાવે છે, પરમાત્મા હોય તો એને ખેંચી લાવે, શું કામ ના આવે. તમે અહીંયા ગોળ મૂકી દો, એ જે ગોળજીને ભાવે છે એ આવી જાય 10 મિનિટમાં, તમે જોઈજો, તમને બાયસ ન આવે, એ આવી જાય. મહાપુરુષે તો એટલે સુધી કીધું કે સરોવરની વચ્ચે વહાણો બાંધો, ને વહાણા ઉપર ગોળ ચોંટાડો, હાડા ત્રણ દિવસ કીડી ગમે એમ કે અહીંયા પહોંચી જવાની, વાંદડા ઉપર કસ્તર ઉપર બેહીને. આ કેવી અજબ કહાની છે.
તો જે મહાપુરુષોએ વાવેલી ખેતી હોય એમને હોય એમને ના હોય, પણ એ વસ્તુ એમને બનતી નથી. જેની પાછળ બહુ મહેનત પડે છે, બહુ મહેનત એટલે બહુ મહેનત પડે છે. જેમાં આ લોકમાં જેને કહેવાય પોતાનું કોઈ પણ પ્રકારનું સુખ પોતે ન ચાહે તો જ મહાપુરુષથી નાતો રાખી શકે, ન તે ના નાતો રાખી શકે. આ હું તમને સત્ય સનાત કહું. ને કે 5 વર્ષે 10 વર્ષે કંઈક બોલાવવામાં મિસ્ટેક પડે, કંઈક હુવરાવવામાં મિસ્ટેક પડે, ક્યારેક આવકાર મળે ના મળે, ક્યારેક ચા મળે ના મળે, ક્યારેક ગાડલું મળે ના મળે, તો આ મન છે તરત હરખ શોકની ગિરિધમાં આવી જ જાય છે, પડદો પડી જાય છે. પણ જે અનુભવના ઘરથી આકર્ષણ થાય, જેની આ દુનિયાની કોઈ વસ્તુ નથી જોતી, જે અનુભવના ઘરથી આકર્ષણ થાય, સૃષ્ટિ પર કોઈ દિવસ એ નાતામાં કોઈ દી વાંધો આવ્યો નથી. અનુભવ જ બસ, એને જે જોઈ છે એ વસ્તુ શા માટે જ મથે છે, એને કોઈ માન અપમાન કોઈ જરૂર નથી હોતી. અને અહીં તો બધા જે બેઠા છે મહાપુરુષને છત્ર સાયાના હંસ પુરુષો બેઠા છે. વિશેષ તો શું કહેવાનું, પણ એ ગંભીર સિંહ જીવુભાઈ એમને ગંભું કહેતા, બહુ નજીક રાખતા એ, અને બાપુથી એ નજીકી વધારે રહેતા, જેનો અંતર સ્વભાવ એટલો સરળ હતો. અને મહાપુરુષથી નજીક જવાની ખૂબ કોશિશ કરીને ગયા પણ છે, તો એમને કોઈ કોઈ કમી નથી રાખી, એમના હૃદયને કોઈ અસંતોષ નથી રહ્યો. તમે પૂછી જાઓ છેલ્લા શ્વાસ સુધી એમની શુદ્ધિ નહીં જઈ હોય, જાય જ નહીં. કારણ કે એ તાર જુદા છે, દેહની વસ્તુ બાજુ ઉપર છે, પણ દેહની કષ્ટી એને ન પડે. કારણ કે જે મહાપુરુષના વચન છે એ કામ કરે, એમની શક્તિ કામ કરતી હોય. ઠીક છે, વિશેષ કંઈ નહીં કહેતા. ટાઢ આજ કેવર આવે છે, હામી સાથી આવે છે, હવે ખડા થઈને બે ગયા છે. વિશેષ નહીં કંઈ કહેતા. એમના જે કંઈ પુષ્પાંજલિ નિમિત્તે આવ્યા, એમનો જે ભાવ હતો, પ્રેમ બતાવ્યો, ઠીક છે. આવા સંજોગોમાં તો કંઈ પણ એ રીતે વિવેક ન કરે તો બી ચાલે, છતાં એક એમને વિવેક દેખાડ્યો. વિશેષ કંઈ નહીં કહેતા. ગુરુ મહારાજના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરી, રામદેવજી બાપાના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી, સાધુ સંતોને વંદન કરી. આપ સૌ દરેકને મારા હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ, જય સિયારામ. છય ભય અને એમના કુટુંબે વર્ષો સુધી મહાપુરુષોની સેવા કરી છે, અને એમને ભજન સત્સંગ જે વડીલોએ કર્યો છે, વડીલોની જે મહેનત હતી એને યાદ રાખી ભાવિ પેઢી ફરીથી બધું દુનિયામાં કરતા છતાંય પોતાનો રાહ ન ચૂકે, પોતાનો ભાવ ન ફરે એનું ધ્યાન રાખી અને પોતાનું જીવન આનંદથી પસાર કરે. ગુરુ મહારાજ તમને સતબુદ્ધિ બક્ષિસ કરે, અને ગુરુ મહારાજના ચરણ તરફ તમારી વૃત્તિ કાયમ રહે એવી ગુરુ મહારાજના ચરણે હું પ્રાર્થના કરું છું. અને સુખ સમૃદ્ધિ માટે અને રક્ષા માટે રામદેવજી બાપાના ચરણે હું પ્રાર્થના કરું છું કે રામદેવજી બાપા તમને સદાય સુખી રાખે, ખુશી રાખે. વિશેષ કંઈ નહીં કહેતા. ફરી એકવાર ખૂબ ખૂબ જય શિયાળ.